એક જોધપુરના ચારણને લડાવવા માટે મહારાજ અભયસિંહજી છે એ ગળામાં નોબત નાખીને ઘોડાની માથે સવાર થઈને આગળ હાલતા હતા. વિચાર કરજો તમે. મને એમ લાગે છે કે મોરારી બાપુ, ભગત બાપુની દિવ્ય ચેતના અને આપે અમને હાથીના અંબાડી ઉપર બેહારીને એ વર્ષો જૂનું દ્રશ્ય આજ તાજું કર્યું છે. દ્રશ્ય તાજું થઈ ગયું છે. અનેક પ્રસંગો બાપુને, ભગત બાપુ ગાતા લોકગીતો એવા ગાય, પછી બાપુને ગમે છે એટલે ભરતભાઈ બે ત્રણ કડી. મારે જળ વાદળી ના પાણી બીજું કોણ ભરે, એ હું રે ભરું ને મારી શયરું ભરે ન્યામને માણી ગર મોરલો જાડો ભરે. અભાવુભાના બાગમાં છે રદન કુવો, એ ન્યાસો સો બેડલિયાની હેડું ચડે. મારે જલવાદળી ના પાણી બીજું કોણ ભરે. અને દુહો બોલે, માપે માપે બ્રહ્માંડ ના બાપ અને પ્રથમી ના પડ ગોળીને પીવે, પણ ગોલી આંખ નો ભાળે ઓલું કણું જો પંડ નો કાગડા. બાકી ગીત માપે માપે બ્રહ્માંડ ના માપ અને પ્રથમી ના પડ ગોળીને પીવે. અને ઈ જ બાપુ જ્યારે ભગવતીને લડાવવા માટે બેહે અને એના જે છપ્પઈ ગજમ દિગ્જ ડગ ગજાન નચત હર હર કર નિર્ભર ગોલ ચાક ચાલ ગજાન ભીતલ હલ ગજાન તલાતલ ગીરી કન ખલ બલ બજાય તોંડ ચાલ ગજે વ્યોમ તલ ગડ સોબલ દલ ગજે હોવે ગન ચલતી હલ બલ કલમલત ચરાચર કોપ સે ભટ્ટ તટ મન મોદ દત ચંડી સુકોપ કર અસુર સર ધોમ નિકર કર ખડક દર ગક વકીત ગન અસુર ચકિત થર થર ચરાચર થંબ ભૂમિ બાઈ તકિત લોલ જર શાયર લર થર વાત કરત ન વહન તંબ ગઈ સકન તટ ને જલ વિભુત વૃંદ ભય વિકલ મેરુ ગિર ભય સુખલ બલ બ્રહ્માંડ યંડ હલબલ વિપોલ ગન ચુંડ ચુંડ નર ફેલી જાડ ચામુંડ રક્ત ભયમુંડ સઈ ગન કરન ખંડ ગસ તૌલી કર કડડ દાંત કડ કડત ખપડ ગન હડરન ખડડ જડ ધર ગન ગડ પડડ ગડડ ભેંકારો ગડડ લચક સિરા લડ થડડ હડડ ધક ધક નત ગાલત કંદુક દડવડત હલત ધડડ પદ હુસ્કત હસ મસક તબક નારદ હસદ ધરની રસાતલ દાસ જાત ચામુંડ પચક પદ મુંડ સઈ ગન કડડ ગાવ કીય દંત કસ. આ ભગત બાપુ ભુજ કવિ ભુજંગ થઈ અને ભૂસીરી લીધો ભાર, પણ એનો ઉતારવા એકાર તારી કાવી કમટ થઈ કાગડા. જયતી વિભૂતિ નહીં, પણ બાપુને મજા આવે એટલા માટે એક નાનકડો પ્રસંગ, એમાં કવિતાઓ બાપુને ચારણી પરંપરાની જે કવિતાઓ ગમે છે એટલા માટે આ હું પ્રસંગ લઉં છું. દુકાળ પીડ્યો, ગાય મકોડા પ્રખિયા, સ્ત્રીએ ભરીખ્યા બાલ, હવે વળું વહેલો લાખા ફળ ના તારા દેખુમાં પીડ્યો બકા. સજણ ખેરું ખેરું થયા, એક વાડે જ્યાં વચ, કો હોરઠ કો માળવે અને કો મરધર કો કચ્છ. મેલ પડ્યો છપનોતો રો હુકુમ મહારાજ નો ગાગે કળજુગ ને જમાનો ગાજ નો ધડી ત્રોડી અને રેટી વિશે કર્યો. પ્રાચીએ ફોજ લઈ હાટ ગાંટા ફેર્યો, ઓખો બરડો ગણે ચડાવ્યા ગુરુમાં, ગયો હાલાર ને આવતા પૂરમાં. ન્યાથી મંડી ગયો ગોંડલે બુબારા પાડવા, જુનાના નિયાથી હલાવ્યા જાડવા, ને રિયો ની બળદિયો કોઈને નાડવા. નિયાથી મંડી ગયો કચ્છમાં ત્રાડવા, ગજવી ભુજ ને મારવાડે ગયો, થાનકે થાનકે ઘણો હરાડો થયો. લોટો ઝોટો કરી માલ સિંધનો લિયો અને કરાચી જઈ અને પછી મુકામ જબરો કયો. ને બંદરના વાડ ને મંડી ગયો બોલવા, ઢંઢોળે બેદની મીંડો ધમરોડવા, વાગડના લોક ને રિયો ને રોળવા. અરે વણિક ને રિયુ ને ત્રાજ ને ત્રોળવા, ત્યાંથી ગાળે વઢવાણ ને મંડી ગયો ગુંજવા, ધંધુકા લીમડી મંડી ગયા ધ્રુજવા. ઈ રેહ 33 ન દીધો રૂજવા, ત્યાં ભેંકારી આવ્યો મલક ને ભૂંજવા.
અને મનુસ્તર પડે જેમ જળવેના માછલી પી ગયો રુધિરને આગલી પાછલી કાંખું તાંબુ પિત્તળ ધાતનો રૈકલી કમરમાં લંગોટી હાથમાં કાછલી ધરા પર રહ્યો ને કોઈ કેનો ધણી ગેવ દેવ કોઈ પો હવે કેમ નવશે ધણી ગેબના નગારા કાળના ગડગડે પડંગનો આપથી એક ફોરો પડે ઈ ઢોર ગઉં બહેને ક્યાંય નો રિયા ધડે અને હોવાણી મેદની ચડી જેમ ખૂપડે અરે લીંબુ દો દો જેની મૂછ પર લટકતા ચાલતા મરડ માં ઠરડ માં ચટકતા ઊંધે ધડ હાલતા ક્યાંય નો અટકતા એવા મર્દો ભૂંડે હાલ થી આજ દેશમાં ભટકતા. આવો દુકાળ પડ્યો ભાઈ. ભગત બાપુ ગાતા કે આંબુ ને જાંબુ સુકાજી ગયા અન ખેડૂતો જે મેલી બેવડ રાસ ધોઈ નાવ્યો રે ધરતી નો ધણી મેવલો આંબુ ને જાંબુ સુકાઈ ગયા. અને કવિઓ મેઘરાજાને વિનંતી કરે એ જી ગાવો ગાવો ને ગલદાર સાહેબા વર્ગોને મુસલદાર હવે તમે હાજર ના એ મોભીડા ક્યારે આવશો રેજી. અને ધરતીએ મેઘરાજાને ડારો શું દીધો કે હવે મારા અંગડા એ તૂટ્યા ને ફાટ્યા ઓઢણા રેજી. એ જી સાહેબા હું સેની કરીશ લાજ સાહેબા હવે સેની કરીશ લાજ હવે આ તો સસરોજી એ વવના મોઢા ભાલ છે રેજી. દેવાનંદ ભેડા નામનો ચારણ એક પછી એક મેવ છે કાળના જડબામાં હોમાવા મંડાણી ઓપતા કાળિયું સિંગ ગાંટાળિયું જરે પર નાળિયું મેઘ જેવા દાગતા વીરડ્યા જેમ દૂધાળિયું મોગ મુલાળિયું દિયે મેવા એવી મેવ છે કાળના જડબામાં ભરખાવા મંડાણી. અને પોતાની પત્નીએ દેવાનંદ ભેડાને બોલાવીને એટલું કીધું સાંભળ્યું કે શું કે બેનના દેશમાં હગાળ છે તમે જો જાઓ અને જો થોડીક મદદ કરે ને તો આ પંડના છોરુડા જેવી વાલી મેયું કાળના જડબામાં ભરખાય છે મારથી નથી જોવાતું. અરે ગાંડી બેન પાસેથી લેવાનું ન હોય બેન ને દેવાનું હોય. કયા મોઢે બેન પાસે લાંબો હાથ કરીને માગવા માટે જાઉં? મારાથી ન લાંબો હાથ કરી શકે. અરે કે મારી વાત તમે નથી સમજતા. હારું વરસ થાય ત્યારે 10 ગણું કરીને પાછું દેજો. પણ તમે જાઓ. અને ચારણ ઘોડલીની માથે સવાર થયો પણ પીરાણી તાજણી ઢેલે હમણ માણકી પટ્ટી નોરાળી હીરાળી વલી મૂંગી ફૂલું માળ બોદલી માછલી રેડી શિંગાળી છોગાળી બેરી છપર વાંગળી શેણ ચાંગી ચમર ઢાળ દાવડી ભૂતળી રેશમ કેસર મુગટ મૂલ્ય લખી માંદરી ને લાલંગટારી જબાદ મની રમી હરીણી ને લાસ મોંઘા મૂલ વાળી એવા ધરા સોરું ઠારા તુરંગા વલાદ એવી જાણે 36 માંથી કોઈ એક જાતની ઘોડીની માથે સવાર થઈ અને થંભ દેવળ જછા પગ માંડે થોડા છાતી બાપ ઢાલથી ચોડા ખટ ત્રિષાને થેલ નખોડા અને ગોબા ધણી સમાપે ઘોડા વેંત કટી જૂઠની વાલે ત્રિંગ બાજોઠિયા હરખી તાલે નીર પાવા બેટાને ના હાલે એને હાલણ હરો મોજમાં હાલે. અને રાજેન્દ્રભાઈ થઈ ઘોડી વેતી પણ મૃગા જલ્લા પાણ રાખે કેરંટી બાણરા માપ બેગે બહેં ગાણ રાખે ડાણરા બેલાસ અજુબી ગુજાણ રાખે માણરા નરેશ ગપ્પા શાણ બાર માણ રાખે ભાન સપતાત આવી કે ઘોડલી માથે સવાર થઈને ચારણે જાણે અહવારના મનની વાત કરી ગયો એમ ઘોડલી બગડતા બગડતા ધુમાપડ ઘોડલી વેતી થઈ. બેન નું ગામ નું પાત્ર દેખાણું બનેવી હિંડોળા ખાતે ઊંચા પડથારના મકાન અને હિંચકે છે અને એને એમ થયું કે મારો સાળો દેવાનંદ આવે છે. નક્કી એના ઘરે દુકાળ છે કંઈક માગવા માટે આવતો હશે. માણસને વરસાદનો દુકાળ પડે ને ત્યારે ઘણી વખત હૈયાના હેતનો દુકાળ પડી જતો હોય છે ભાઈ. સગા સ્નેહી મોઢા હંતાડવા માંગતા હશે. એની પત્નીને કીધું તારો ભાઈ આવે છે નક્કી માગવા માટે આવતો હશે. હું પાછલા બારણેથી નીકળી જાઉં છું જોજે હો. મોમન ન દેતી એને આવકારો ન દેતી. ઈ શબ્દ બેને સાંભળ્યા પણ એને વહમાં કેટલા લાગ્યા.
હૈયાની માલ પર કોઈ બરસી મારી દીધી, વેણ લાગ્યા, આહુડાને પી ગઈ, આહુડા પડવા ન દીધા. પોતાનો વીર આવ્યો, મારો જવતલિયો આવ્યો, મારો માઢી આવ્યો, મારો બાપલિયો આવ્યો, ઓવાણા લીધા, મીઠું લીધા. ભાઈ ગોડીનો પ્લાન છાંટો. ના બાપ, મારે બહુ ઉતાવળ છે, આ તો આ બાજુથી નીકળ્યો એટલે મને એમ થયું બણના ખબર અંતર પૂછતો જાવ, સુખી તો છો ને. અને ભાઈએ ઘોડલી વેચી મૂકી અને હૈયાની માલપા મીંડો જોગમાયાઓને યાદ કરવા. ગાય 9 લાખ લોબડી આવે. આય બ્રહ્માંડ ભાંડોદરી માં આ દિવસો દેખાડવાતા તારે અરજ કરા સાંભળે આવ શક્તિ ગબે ગરજ મુજ પડી છે એક ગાઢી ngઠે માં આવજે રૂપ તું આવેડા દેવિયા વડેરી દેવ ડાડી જાયપુર પ્રદેશા દેશમાં જેથમાં દાખવા રક્ષા કરતી દેવી મનોરથ માહરા પૂરણ કર બાવડી સદેવા મેહ સધણી સેવી થાણ દેશણોક મે થાપણો થાહરો માહરો વસીલો તુજ માતા અરે ભેર કર સેવગા હવે તું ભુજાળી બિશાળી જાણતી સરવ બાતા. હાય માં લોબડી શીશરા ઉપરે રખીએ हाथ में डंबरूंग आवे हाली जणंग के विचिया पाऊ में जांजरा वडाली पाथुवा मात काली हवे डणक तो केहरी चढ़े ने डाढाली. अरे डणक तो केहरी चढ़े ने डाढाली चाईसु साहिता करे चंडी भड़े ने कुंडला कान में भवानी जलेले हाररो तेज झुंडी धमरोल धूपला जगाड़े दजाली मायाली भेलियो ओढ़ माथे वाजड़ा ढोल रण तुर तू वजाड़े जजा सजाड़े जोगणी सरव हाय 9 लाख लोबड़ियाळियों. અને બાપુને બહુ ગમે છે એ ચારણે યાદ કરી 9 લાખ લોબડિયાને વસવેન કે ગાવડ ઘોડલ ગાવ ગાવ મોગલ મચરાલી માત ગાવ બેલડી જાગી જ્વાળા દા ઢાલી અંબે કરનલ ગાવ ગાવ બહુચર ગરુબાલી હાલી ગાવ હિંગોલ ગેલ રાજલ મહાકાલી સમરસ સબી 9 લક્ષ 84 ની ચારણા ઉપર દેવી ગાવો ગબે मां सेवक का सुधारणा रमजमती रवराज गाज गुपरे तुंग आवे कामई बोट बलाल बाई खुबड़ी बोलावे मानल जैतल मात चापल ने चालक नेची वरुडी ने शव देवराण बाई ने रवेची हवे नागल आवे हर जोगनी जान बाई जुग जाहरा आवजो 9 लाखों गठे नमा वेदु केरी वाहरा आवो आशापुरा वलिंग आवो वे राजी मढे गढेची मात सोरठी सैंडल बाजी सिकोतरी सदराज वड़ी वी हेत वड़ेची वेगंगा वे वाकाज देव गावो डुंगरेची आवजे मात पीठड़ गठे कर जोड़ी सावल करा सांभलो गरज 9 लख शकत गन आवो देवी उपरा अरे गेली मांगा त्राड गावरे वरण गुजाली ऊंघी रे मांगाई हवे तू जाग जुराली हड़क मौज कर हाक धाक सुबादल धारे आवे ओळग काज पोहवे मोटा कहीं पारे ये हूं जोर तारू अकल कहो मात ये क्या गियूं अरे जागती जोगीणू छो जबर तो आज केम ऊंघी रही अरे बायू थई बुढ़ियों के घणी नींद्रे घेराणी वे गई छौके विदेश हो गई पंथ हेराणी सेवक करते साध आवती आधे शकने अने आवे नहीं का आज सहाय करवा सेवक ने मारी सावीलू केम सुनती नथी बायू काई बेरियूं थियूं समरस महासो शक्तियों तो रोकाई शा माटे रियूं. हाय जोगमाया हाय 9 लाख लोबड़ियाળી. અને સાહેબ અહીંથી આર્તનાદ થયો અને આબમાં ગાની ખરી જેવી નાની એવી વાદળી ચડી. દીકરો વાડીએથી ભાત દઈ અને પાછો આવ્યો. માને રોતી જોઈ માં શું કામ રોવે કે બેટા તારો મામો આજ આવ્યો તો તારો મામો તારા બાપ ને મુઠ્ઠી જ્યારે મોંઘો પીડ્યો. તારો મામો તારા બાપ ને આજ મુઠ્ઠી જ્યારે મોંઘો પીડ્યો. દીકરાએ કીધું કે મારી આ શું બધું કરવાનું છે, કાળ વયો જશે કેણી રહી જશે. માં બાપુને એને ઠપકો મીંડો દેવા, બાપા શું કરવું છે આ બધું. બાપને ભૂલ સમજાણી. પોતાના દીકરાને કીધું કે તારા મામા વાંગલેની માથે સવાર છે અને આપણી પાસે કેસર છે એની માથે સમાન માંડ અને તારા મામાને પાછો બોલાવ્યો. જો 10 દુકાળ ઉતરે એટલા રૂપિયા અનાજ અને ઘાસચારો ન આપું તો હું ચારણ નહીં. અને સાહેબ ઘોડીની માથે સવાર થયો ભાણેજ. ધીરે ધીરે ફરાડ હું ફરાડ ફરાડ હું ફરાડ ફરાડ હું ફરાડ ચપલા જો ચમકંત બેગ બાદલ જો પૂરા ગરદન માન હું મોર સંગ में शोभे सूरा कनक वरण गा भरण एक बा बेन गधूरा
પવંગ તસુદો પીઠ લેત જો ઠેક લંગુરા બલદેવ અસલ એવા બિરદ નિજ સ્વામી સંગે મરે ઈ ઘવરાજ અંગ ઘોડા ઘણા પણ ધર પાછો ડગ ન ધરે એવી ઘોડલીની માથે સવાર થયો. હાકલા કરતો જાય, હે મામા પાછો વેળ મારો બાપ આવી ગયો, હે મામા પાછો વેળ મારો બાપ આવી ગયો. આપમાં વાદળી ચડીને ચારણની આંખમાંથી આહુડાની ધાર મંડી થવા. હે માં કવિઓની કદર કરતા એવી કદર કરવા વાળો એક જબરજસ્ત મહાનુભાવ અહીંયા બેઠો છે, એનું નામ મોરારદાસ હરિયાણી સાહેબ. આ બધાય તત્વોને સાચવવા વાળા છે. એનો ઉજળો હોંકારો અમારે જિંદગીના વરહ વધારી દે છે ભીખુદાનભાઈ. હા, અમને મોળા નથી પડવા દેતા. એનો જે મીઠપનો મેવલો છે ને એ અમારા પર વરસતો રહે ને અમે બીજા 12 મહિના મોજથી કાઢી નાખીએ છીએ મિત્રો. હા, એ છે ભગત બાપુ. એ અહીંયા બાપુ પિથલ પરની એક કોળીની દીકરીની વાત કરેલી, બહુ સરસ વાત. અને ભગત બાપુ ગાતા હો, એ પિથલ પરાને પાદર કેરાલા ને પાદર રખમાય પાણી ડાલી રે પિથલ પર ને પાદર. આ ગોપનાથ પાણીનું પિથલ પર. એમાં ગોરા ફેરંગીઓ સંવંત 1875 અને ફળ હળિયા ફરંગા અને એમાં ધર સોરઠ જોગો ધણી અને ખોભળ તલ ખમાણ કે સંવંત 1875. શિવદાનભાઈ 1875 માં સૌરાષ્ટ્રના દરિયા કિનારે ફિરંગીઓ ઉતર્યા. એ કોળીની દીકરી ની સામે નજર બગાડી ફિરંગીએ બાવડું પકડ્યું કોળીની દીકરીનું, રખમાઈ નામ. પણ આ તો સિંહણ હતી, આ તો સૌરાષ્ટ્રમાં જન્મેલી. પછી બાપુએ એકવાર કીધું હતું ને કે સૌરાષ્ટ્રમાં દુનિયાની તમામ ભાષા છે ને એમાં પોતાની જાત માટે હિન્દીમાં મેં છે શબ્દ, ઇંગ્લિશમાં આઈ શબ્દ છે, પણ સૌરાષ્ટ્રમાં હું શબ્દ છે એ ગીરના હાવજમાંથી એમાંથી આવેલો શબ્દ છે. હું છે કે જેવો તો શબ્દ નથી, હું શબ્દ છે. આ તો સિંહણ હતી, ઘરે ગઈ ભાઈ. આણે ઘરે જઈ અને બેડું મૂકી દીધું, રહ આહુડે મંડી રોવા. ને બાપ આવ્યો, બાપે પૂછ્યું કેમ રખમાઈ રોવો, શું થયું? પણ ત્યાં તો ધમેલ ત્રામા જેવી આંખ થઈ ભાઈ. ચંડ અને મુંડને મારવા માટે જેમ ચંડિકાએ ડગલા માંડ્યા, હમંગી બહાર નીકળી સિંગા કે દુતાલી વાગી જે ડમ્મા રડા કંગાડારાય હાથ લંબાવી ગાજો તો જટાજટ ઘર મંડાણો જો કટાકટ બાણ કરાલ છૂટન તો તટાતટ રૂંડ અનંત તૂટન તો હમંગી બહાર નીકળી સી હાક ગને દુતાલી વાગી ડમ્મા રડા. એમ જેમ ડગલા માંડ્યા એમ પ્રકૃતિનો મરોડ બદલાણો. 2 જ મિનિટમાં આંખના આહુડા છે સુકાઈ ગયા. બાપુ ભગત બાપુ એ ગાયું છે, આમ તો ઘણું મોટું ગીત છે પણ એક કડીમાં જ ગઈ. એ દેયુ મારી ગભડાઈ ગઈ છે રે ગગડા ગભડાઈ ગયા છે. હજી હું કુંવારી છું બાપુ, ફિરંગીએ મારું બાવડું પકડ્યું, મારી દેહ અભડાઈ ગઈ, હવે ખોળિયામાં પ્રાણ ન રખાય. અરે બાપ તારા બીજા લગ્ન કરી દઉં. દ્રૌપદીએ કીધું તું મેચક મૃદુલ લંબે બાર કો સુગંધી સેંચો વામ પાન લેકે જુરા કૃષ્ણ કો બતાયો હે ને યાકો જીન હાથન તે એંચો તે છેદેન જોલો ત્યાલો દ્રૌપદી કો કોપ લેખ લેશના સિરાયો હે. એ તો ભણેલી હતી, એ તો શાસ્ત્રનો અભ્યાસ કરવા વાળી હતી, એની ગુરુ પરંપરા એવડી. આ પિથલ પરની કોળીની દીકરીને કોણ શીખવાડવા ગયું છે? અને એને એમ કીધું કે બાપુ હવે ચોરીએ ન ચડાય તો કે નાનુડા નામના કોળી હારે મારું હક પણ થયું છે, એને સંદેશો મોકલાવો. કે નાનુડા ને કેજો, નાનુડા ને કેજો ઈ ફિરંગી ને મારે તો રખમાઈ જીવડો રાખે. ઈ જે ગોરા ફિરંગીએ મારું બાવડું પકડ્યું એના લોહીમાં ફેંટો બોળીને ઈ માથે બાંધીને મને પરણવા આવે તો ચોરીએ ચડું. આ આપણા દેશની ખાનદાની ઈ કઈ જેવી વાત નહીં. બેટા બ્રિજરાજ બાપુના આશીર્વાદ લઈ લે. હાલ એક છંદ બોલવા માટે આવ. પણ અંગે સીસા સિંગાતી ગુજાસ પાઉડ શારદ ઋતુ પ્રકાશ રમન રાસ જગ નિવાસ ચિત વિલાસ કીને
આ મારો દીકરો બ્રિજરાજ આ આંગણા બાપુ ક્યાંથી મળે આપની સતત અમૃત ધારા અને ભગત બાપુની દિવ્ય ચેતનાનો વરસાદ शारद ऋतु प्रकाश रमन रास जग निवास चित विलास कीने मुरली धुन गति रसाल गहरे सुर कर गोपाल भाव भाव शुभ गतान मन मजाल लीने ब्रज दे चुन भर उचाव मन ठान तान गति बनाव चित व्रत ग्रत नट उचाव भाव भाव साचे हरि हर गज हैर हैर दिग सत सुर पैर पैर फर घट घट पैर पैर नटवर नाचे बनसेल श्रृंग सम विशाल जता झूठ चंद्र भाल गांग की तरंग माल विमल नीर गाजे बनसेल श्रृंग सम विशाल जता झूठ चंद्र भाल गांग की तरंग माल विमल नीर गाजे हैलो तन त्रय लाल लाल चंदन की खोरी भाल कुम कुम सिंदूर गुलाल भ्रकुटी वरसाजे बनगा दिलांग दात लांग धेरी गाड़ धेरी गाड़ धेरी गाड़ धेरी गाड़ धेरी गाड़ धेला बनगा दिलांग दात लांग धेरी गाड़ धेलांग बाजक के दुख मधुर विष्णु कमर बांधे है बम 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 डमरू बाज बम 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 डमरू बाज नाथ वेद कर सुषाद शंकर महाराज गाज तांडव नादे रजीर भोलो महाराज गाज तांडव नादे जटाटवी गल जलम प्रवाह पावितम सलय गलय विलंब लंबितम भुजंग तुंग मालिकम डमड्डमड्डमड्डमन्निनाद वड्डमर्वजं चकार चण्ड ताण्डवं तनोतु नः शिवः शिवम् गम मम गुगरो गमांग धम मम जाजर धमांग धम मम मम बण गम मम गुगरो गमांग धम मम जाजर धमांग धम मम मम भो धमांग गत निशांग गाव हरि हरि अति हर हर विकट दूर पैर पैर भर गट गट पैर भर गट वरना देर जीर भर गट गट पैर पैर गट वरना जटाटवी गला जलम प्रवाह पावितम सलय गलय विलंब लंबितम भुजंग तुंग मालिकम डमड्डमड्डमड्डमन्निनाद वड्डमर्वयम् चकार चण्ड ताण्डवं तनोतु नः शिवः शिवं जटांग डांग जभ्रमं ब्रह्मण्ड नील्प निर्जरी विलोल वीचि वल्लर विराजमान मूर्धनि दगद दगद दगज्वलं ललाट पट्ट पावक किशोर चंद्रशेखरे रदीप तीक्षणं मम ढोल उठा था सरनाई ढोल रगड़ा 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 बंडा डांडा बजक ढोल उठा था सरनाई ढोल रगड़ा रगड़ा घाट धा धा बोले जग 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 मगाट दय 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 गदाद हरदम जग जग विलाद लटल नाट लावे के बम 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 डमरू बाज नाथ वेद कर जुषाद शंकर महाराज का तांडव नादेर धीर भोलो महाराज का तांडव नादेर धीर शंकर महाराज का तांडव नादेर અને ઈ જ પદ્ધતિ છંદમાં મહાકવિ સૂર્યમલજીએ સ્તુતિ કરી જય જય મઘઈ શંકર જડાલ ગંધર્પ જલંધર ત્રિપુરકાલ ગંગા ગિરીટ જય જય ગિરીશ ગજંગય મહાનટ
અખિલ ઈશ્વર નામ પ્રરોહ જય શંભરુદ્ર શિવ જય ગણાથ કરુણા સમુદ્ર જય જય મહેશ શંકર જડાલ કંદર્પ જલંધર ત્રિપુર કાલ ગંગા કિરીટ જય જય ગિરીશ એક મહાનટક અખિલ ગીશ. અને એ જ ભગત બાપુએ દુમિલા છંદમાં સહેનાઈ છછાટ અપાર છટના ચહુ તાટ નગારાઈ ચોબ રડે કલતાલ થપાટ ઝપાટ કટાકટ ઢોલ ધમાકટ મેરુ ધડે ગુમિયા સંગ નાટ ગણમ સર્વે શરંગીશર થઈ તતાંગો ચરે પર મે હર મોદ ધરી પશુપાલન કામ પ્રજાલન નાચ કરે હદતાલ મૃદુંગ હુકટ હાકટ ધાકટ ધીકટ નાદ ધરમ દ્રહદાહ દિકટ વિકટ દોકટ ફટ ભારંગટ ફેર ફરે ધધડે નગ ધોમ ધાકટ ધીકટ ઘેંગટ ઘોર કૃતાળ ધરે પર મે હર મોદ ધરી પશુપાલન કામ પ્રજાલન નાચ કરે. અને સપાખરા ગીતમાં ભગવાન ગોપનાથની સ્તુતિ પ્રતિપાલ તું ભોપાલ